वरसादी माहौल में शहर में पानी मच्छरजन्य रोग वायरल इन्फेक्शन केसों में पण वधारो थयो छे। सिविल स्मीमेरनी साथे खानगी क्लिनिको अने हॉस्पिटलों में पण दर्दीओनी संख्या वधी छे। हाल शहर में वरसादी माहौल जोवा मळी रह्यो छे त्यारे मच्छरजन्य रोगोए पण शहर में माथू उचक्यू छे। તાવ, ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો સહિતના પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો અને વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ નોંધપાત્ર વધારો થયો છે। રોગચાળાને પગલે સિવિલ અને સ્મીમેરમાં ઓપીડી અને દાખલ દર્દીઓની સંખ્યા પણ વધી રહી છે। માત્ર સિવિલમાં આજ છેલ્લા 11 દિવસમાં તાવના 25, ઝાડા ઉલટીના 12, મલેરિયાના 9, ડેન્ગ્યુના 4 અને કમળાના 7 દર્દીઓ સામે આવ્યા છે। સિવિલ સ્મીમેરની સાથે ખાનગી ક્લિનિકો અને હોસ્પિટલોમાં પણ દર્દીની સંખ્યા વધી છે। વાત કરીએ પાંડેસરામાં આશાપુરી સોસાયટીમાં રહેતા પંકજભાઈ કુશવાહા પાણીપુરીની પૂરી બનાવવાનું કામ કરે છે। તેમની 2 વર્ષીય પુત્રી અંશિકાને રવિવારે બપોરે ઝાડા ઉલટી થવાના શરૂ થયા, જેથી પંકજભાઈ મેડિકલ સ્ટોરમાં દવા લઈ આવ્યા અને અંશિકાને પીવડાવી। જો કે દવા આપ્યા બાદ પણ અંશિકાને કોઈ ફેર ન પડ્યો, જેથી તેની તબિયત વધુ બગડતા દવાખાને લઈ જવામાં આવ્યા, જ્યાંથી તબીબે તેને સિવિલ હોસ્પિટલ લઈ જવાનું કહેતા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી। સિવિલ મેડિસિન વિભાગના વડા ડૉક્ટર KN ભટ્ટે જણાવ્યું કે વરસાદના કારણે ઓપીડીમાં ઓછા દર્દી છે, પરંતુ વરસાદ બંધ થતાં મચ્છરજન્ય રોગોના દર્દીમાં પણ વધારો થશે। રમેશ ગલચર, RN ન્યૂઝ, સુરત।